કુલ ખર્ચ અને કૌટુંબિક બજેટ આ બંનેઓની મિશ્ર રીત આપણે શીખી રહ્યા છીએ. આજે આગળ એના જેવું જ એ જ રીતનો બીજો એક અલગ પ્રકારનો આખો એક દાખલો જોઈએ. તો આની અંદર તમે જોશો આ પ્રકારની રકમ આપી છે. ઉદાહરણ 22 છે. આપણું વસ્તુ આપેલી છે, કોલસો છે, કેરોસીન, લાકડું, દિવાસળી, 4 વસ્તુ આપી છે. 2012 અને જથ્થો આપ્યો છે, ભાવ આપ્યો છે. 2014 આટલું આપણને આપ્યું છે. પછી નીચે સૂચના આપી છે, આ માહિતી પરથી બળતણના ખર્ચના સમૂહનો સૂચકાંક શોધો. અહીં સુધીનો આખો દાખલો પહેલો આખો અલગ છે, પછીનો આખો અલગ છે. પહેલા આપણે આટલું સમજી લઈએ. શું શોધવાનું? બળતણ ખર્ચના સમૂહો. આ તમે જો આ બધું વસ્તુ બળતણ માટે, સળગાવવા માટે આ બધી વસ્તુઓનો ઉપયોગ આપણે કરતા હોય. કોલસો હોય, કેરોસીન, લાકડું, દિવાસળી, બધા બળતણ છે. એના ખર્ચનો સમૂહ એટલે ભેગો કરવાનો છે. સૂચકાંક શોધો. બીજી ભાષામાં કહો તો સમૂહ એટલે ભેગો કરવાનો એટલે કુલ ખર્ચ શોધવાનો. ભાઈ બળતણ પાછળ કુલ કેટલો ખર્ચો થતો હશે એનો સૂચકાંક શોધવાનો છે. અહીં સુધીની વાત કરીએ તો એ છે કુલ ખર્ચનો સૂચકાંક આપણે શોધવાનો છે. તો પહેલા એના માટે આપણે ટેબલ બનાવીએ. તો પહેલું છે વસ્તુ, જેવું આપ્યું છે એવું આપણે લખી પાડીશું. કોલસો, કેરોસીન, લાકડું અને દિવાસળી, આ 4 આપણે લખી કાઢીએ. પછી 2012 છે એનો જથ્થો. 2 વર્ષ આપ્યા છે, 2012 2014. 2012 એ આધાર વર્ષ છે, જૂનું વર્ષ છે, એટલા માટે તેમાં 0 આવશે. 2012 નો જથ્થો એટલે ક્વોન્ટિટી, અહીં આગળ Q0 કહીશું. Q0 આપણને આપ્યા છે ચાલે આ જથ્થો આપ્યો છે એ જોઈ જોઈને લખી કાઢવાનું છે. 5 20 5 10 એના 2012 નો ભાવ આપણને આપ્યો છે. 2012 એનો ભાવ એટલે પ્રાઇસ P0, કારણ કે આધાર વર્ષ એટલા માટે P0 25 40 22 0.9 અને ટોટલ કરવાની જરૂર નથી. સેમ એવું 2014 નો ભાવ, 2014 એટલે ચાલુ વર્ષનો ભાવ આપણને આપ્યો છે. ભાવ એટલે પ્રાઇસ, ચાલુ વર્ષનો છે એટલે P1 ગણીશું. P1 30 45 25 1. હવે અહીં સુધી આપણે પહેલા ગણવું પડશે કે બળતણના ખર્ચના સમૂહનો સૂચકાંક. શોર્ટમાં કહીએ તો બળતણ ખર્ચનો સૂચકાંક. બળતણ બધું ભેગું કરવાનું છે, કુલ ખર્ચનો જ છે. તો આનું સૂત્ર આપણે શીખી ગયા. આગળ 2 પ્રકારનું આવે. જો દાખલામાં Q0 હોય તો લાસ્ટ પેર વાળું સૂત્ર, અને Q1 હોય તો પાસે વાળું સૂત્ર આવશે. આ દાખલામાં શું છે એ આપણે જોવાનું. શું દાખલામાં આપણને આવીશું Q0 એટલે આધાર વર્ષનો જથ્થો આપ્યો છે. Q0 એટલે લાસ્ટ પેર વાળું સૂત્ર આવશે. બરાબર. આપણે લાસ્ટ પેરમાં સિગ્મા PQ સિગ્મા PQ ગુણ્યા 100. લાસ્ટ પેરમાં આપણે 1000 યાદ રાખવાનું. 1000 આ રીતે. એટલે આ 2 ખાનાની આપણે જરૂર પડશે. એક જરૂર પડશે P1 Q0 અને બીજી જરૂર પડશે P0 Q0 એ 2 ખાના આપણે કરવા પડશે. આ P1 Q0 એટલે આ P1 થઈ ગયું અને આ થઈ ગયું Q0, એટલે આ બંનેનો ગુણાકાર કરવો પડશે. 5 ગુણ્યા 30 150, 20 ગુણ્યા 45 900, 5 ગુણ્યા 25 125, 10 ગુણ્યા 1 10. હવે એનો આપણે સરવાળો કરી દેવાનો. સરવાળો તમારો આવશે 1185 સિગ્મા P1 Q0. બીજું ખાનું છે P0 Q0 એટલે P0 બંનેનો Q0, આ બંનેનો છે એટલે આ બંનેનો એટલા અને આ બંનેનો ગુણાકાર કરવા. 5
125 20 ગુણ્યા 40 4 દુ 800 22 ગુણ્યા 5 110 અને 10 ગુણ્યા 0.90 એટલે 9. આનું આપણે ટોટલ કરવું પડશે. આનું ટોટલ થશે 1044 સરવાળો સિગ્મા p0 q0. આ બંને કિંમત જરૂરત છે. પહેલા આપણે સૂત્ર લખવાનું તો ખબર પડશે મારે કયા ખાના બનાવવા પડશે. તો આની અંદર કિંમત મૂકીએ સિગ્મા p1 q0 આપણને મળી ગયા 1185 ભાગ્યા સિગ્મા p0 q0 મળ્યા 1044 ગુણ્યા 100. આનું કેલ્ક્યુલેટર સાદું આપશો તો તમારો જવાબ આવશે 113.51. અડધો દાખલો હતો. હવે પછી તમે જો આખી રકમ અલગ છે. આપણે અહીં સુધી ગઈ. હવે જો શબ્દ કેવા જો ખોરાક, કાપડ, ઘરભાડું અને પરચુરણ સમૂહ પાછળનો ખર્ચ. આગળ કેવા શબ્દો હતા ટેબલમાં? કોલસો, કેરોસીન, લાકડું, દિવાસળી. આ શબ્દો આખા અલગ છે. હવેના શબ્દો આખા અલગ છે. ખોરાક, કાપડ, ઘરભાડું અને પરચુરણ સમૂહ. એટલા માટે બે શબ્દો અલગ છે. એટલે આ દાખલામાં બેને મિક્સ જ રીત છે. કુલ ખર્ચ ને કૌટુંબિક બજેટ. પરંતુ કુલ ખર્ચ માટે આખું અલગ ટેબલ બનાવવું પડશે. જ્યારે કૌટુંબિક બજેટ માટે આપણું એક આખું નવું ટેબલ બનાવવું પડશે. એટલે આ એક દાખલો આપણી ચોપડીમાં એવું છે કે જેની અંદર બે અલગ અલગ કોષ્ટક બનાવવા પડે એવા છે. તો આ કોષ્ટક આખું કુલ ખર્ચનું પતી ગયું. હવે કૌટુંબિક બજેટ માટે આ ગણીએ તો સમૂહ જે આપણને આપ્યું છે. પહેલું લીધું ખોરાક, બીજો શબ્દ આપણને આપ્યો કાપડ, ત્રીજો શબ્દ ઘરભાડું અને ચોથો શબ્દ છે પરચુરણ ખર્ચ. પાછળના ખર્ચ વર્ષ 2012 કરતા વર્ષ 2014 માં અનુક્રમે 3, 2.5, 4.5 અને 3.25 ગણા. આ શબ્દ ધ્યાન રાખવા જોઈએ. ગણા થયા હોય એ શબ્દ સમજ. એ પહેલા છેલ્લે જોઈએ તો કામદારોના જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક શોધો. આ જે કારીગરો છે એમનો જીવન ચલાવવાનો જે ખર્ચ થાય એનો સૂચકાંક આપણે શોધવાનો છે. તમે જોશો આ બધી વસ્તુ ખોરાક, કાપડ, ઘરભાડું, પરચુરણ ખર્ચ આ બધું જીવન ચલાવવા માટે જરૂરી છે. સેમ એવું આ ટેબલ એક જ દાખલાનું કનેક્ટેડ છે. કોલસો, કેરોસીન, લાકડું, દિવાસળી એ પણ કે આપણે ખાવા બનાવવા માટે આ બધું જરૂર તો પડશે. એટલે જીવન ચલાવવા માટેની એ પણ એક વસ્તુ છે. એટલે એમાં આ જે ટેબલનો સમૂહ આપ્યો છે એ તો લખવાનું જ. એક શબ્દ વધારાનો, એક વસ્તુ વધારાની આપણી જાતે લખવાની. કે આ ચારે ચારને એક શબ્દમાં કહી દેવું હોય તો આપણે બળતણ આ શબ્દ વાપરી શકીએ. બળતણ. તમે જો કોલસો, કેરોસીન આ બધું બળતણ તરીકે ઉપયોગ કરતા હોય એનું જે એક આમ ધ્યાન રાખવા જેવો મુદ્દો છે કે સ્ટુડન્ટ અહીં સુધી પહોંચે પણ આ લખતા નથી. બળતણ છેલ્લે બસ પાછું હવે કુલ. હવે આપણે શબ્દ સમજતા ઘણા. ઘણા એટલે ગુણવાનું, 100 સાથે ગુણવા પડશે. તો પાછળના વર્ષ કરતા વર્ષ 2014 માં અનુક્રમે આ બધા ઘણા થયા છે. જે ઘણા 100 જો ગુણશો ને તમે એટલે સૂચકાંક તમને મળી જાય. સૂચકાંકનો સંકેત થાય આ. આ બધા 100 સાથે ગુણી કરવાના. 100 ગુણ્યા 3 એટલે 300. 100 ગુણ્યા 2.5 એટલે 250. 100 ગુણ્યા 4.5 450. 100 ગુણ્યા 3.25 એટલે 325. હવે છેલ્લાનો આપણને નહીં મળે કારણ કે છેલ્લો શબ્દ આપણી જાતે લખેલો છે. તો બળતણનો સૂચકાંક મેઇન છે સૂચકાંક. તો બળતણનો સૂચકાંક અહીંયા તમે આગલા ટેબલમાં શોધ્યું. આ દાખલા તો બળતણનો સૂચકાંક આવ્યો તમારો 113.51. એ તમારે અહીંયા લખવાનું 113.51. આનું પણ સરળ જરૂર નથી. પછી સૂચકાંક મળી ગયો. હવે આપણે આવશે ભાર W. એન માટે આપણને આપ્યું છે જો આ સમૂહો પાછળ કુલ ખર્ચના અનુક્રમે 42%, 15%,
10% 12% ખર્ચ થતો હોય, જે કુલ ખર્ચ છે એની પાસે આ ખર્ચો આટલો થાય છે એવું આપણને કહે છે. તો કુલ ખર્ચના ટકાની વાત કરીએ તો પહેલું જે છે એ ભાર સમજી લેવાનું. તો 42, બીજું 15, ત્રીજું 10, ચોથું 12. છેલ્લું નથી આપ્યું. તમે જોશો બધાની અંદર આખું અલગ અલગ રીતના. તો આ આપણને આપે છે ટકા. ટકાવારી હંમેશા ગણાય 100. તો આ W એટલે કે સિગ્મા W હંમેશા 100 થવો જોઈએ. તો હવે આ વસ્તુ શોધવી કે આ કઈથી લાવે? બળતણનો ભાર. તો 100 એમાંથી બધી બાદ કરવાનું. 100 માઈનસ 42 માઈનસ 15 માઈનસ 10 માઈનસ 12. 100 માંથી આ બધું આપણે ચારે ચાર બાદ કરવાનું. બાદ કરશો એટલે તમારો જવાબ આવશે 21. એ જે જવાબ આવે 21 એ તમારે અહીંયા લખવાનું. આ ત્રણ ખાસ, આ બે ખાસ આવડવું જોઈએ. એક તો બળતણ શબ્દ જાતે લખવાનો, બીજું સૂચકાંક કઈ રકમ લખવાની, તો આગલું ટેબલનો જે જવાબ આવ્યો હોય એ, અને ભાર W એ આપણે 100 માંથી બાદ કરવાનું, કારણ કે ટકાવારી આપણને આપી છે. I મળી ગયો, W મળી ગયો. હવે તો I અને W ને આપણે ગુણાકાર કરી દેવાનો. 300 ગુણ્યા 42 12600. 250 ગુણ્યા 15 3750. 450 ગુણ્યા 10 45. 325 ગુણ્યા 12 3900. 113.51 ગુણ્યા 21 જવાબ આવશે તમારે 2383.71. હવે આનો સરવાળો કરવાનો. સિગ્મા IW. સિગ્મા IW તમારું છે 27133.71. 134 કરી દો તો પણ ચાલી જશે. હવે આપણે એનું સૂત્ર મૂકી દઈએ, એટલે કે જીવન નિર્વાહ ખર્ચનો સૂચક આંક બરાબર સિગ્મા IW upon સિગ્મા W. સિગ્મા IW આપણને મળ્યો 27133.71 ભાગ્યા સિગ્મા W મળ્યા 100. 100 વડે ભાગો એટલે પોઈન્ટ અહીંયા છે એટલે બે મીંડા આગળ કાપો એટલે 271.33. આ એનું સૂચક. તમે જોશો તો આ રીતે બંનેના જવાબ અલગ અલગ આવ્યા. 113.51 કુલ ખર્ચ મુજબ અને આમાં 271.33. એનું કારણ એ છે કે બંને આખું અલગ છે. પહેલા ખાલી કોલસો, કેરોસીન, લાકડું, દિવાસળી આવું લીધું, જ્યારે બીજા ટેબલમાં ખોરાક, કાપડ, ઘર ભાડું, પરચુરણ અલગ અલગ છે. એટલા માટે બંનેના જવાબ અલગ અલગ આવેલા છે. અહીંયા આપણે આ રીત પૂરી થઈ.